पठन करीशुं आपणे श्लोकनुं। कुंती महाराणी प्रार्थना आ बे श्लोकों में कुंती महाराणी भगवान प्रत्ये पोतानुं अहोभाव प्रगट करे छे के तमे अमारी क्यारे केवी केवी रक्षा करी छे। केवा केवा अघरा संजोगों में टाइम एंड अगेन, एवुं नहीं कि एक वार बे वार त्रण वार, रिपीटेडली वी आर प्रोटेक्टेड बाय यू। बहुत सरस रीते प्रार्थना करे छे। Let us all recite together. श्रीमद् भागवतम प्रथम स्कंद 8मो अध्याय 24मो श्लोक। विशान महाग्नेः पुरुषाद दर्शना सत्सभाया वनवासकृतः मृदे मृदेनेक महारथास्त्रतो द्रोण्यस्त्रतश्चास्म हरे विरक्षितः विशान महाग्नेः पुरुषाद दर्शना सत्सभाया वनवासकृतः मृगे मृगेनेक महारथास्त्रतो द्रोणस्त्रतश्चास्म हरे विरक्षितः विशान महाग्नेः पुरुषाद दर्शना सत्सभाया वनवासकृतः मृगे मृगेनेक महारथास्त्रतो द्रोण्यस्त्रतश्चास्म हरे विरक्षितः विशान महाग्नेः पुरुषाद दर्शनात् तत्सभाया वनवासकृतः मृगे मृदेनेक महारथास्त्रतो द्रोण्यस्त्रश्चास्म हरे विरक्षितः विशान महाग्रे पुरुषाद दर्शना
दशत्सभाया वनवास कृच्छतः दशसभाया मृदे मृदेनेकमहारथास्त्रो मृदे द्रौण्यसत्रश्वासमहरे विरक्षिताः विशान्महाग्ने पुरुषार्थ दर्शना दत्सत्सभाया वनवास कृच्छता दशसभाया वनवास मृगे मृगेने कमहारथास्ततो द्रोण्यस्त्रतस्मास्म हरे विरक्षिताः विशान महाग्रेहि पुरुषार्थ दर्शना विशान दशत्सभाया वनवास कृच्छतः मृदे मृदेनेकमहारथास्त्रतो द्रोण्यस्त्रतश्चास्म हरे विरक्षिताः विषाद महाग्रहे पुरुषाद दर्शना दशत्यभाया वनवास कृच्छतः मृदे मृदेनेकमहारथास्त्रतो द्रोण्यास्ततश्चास्म हरे विरक्षितः विशान महाग्रे पुरुषाद दर्शना दशसभाया वनवास कृच्छतः मृगे मृगेने कमहारथास्त्रतो श्रोणस्ततश्चास्म हरे विरक्षितः विशान महाग्रे पुरुषार्थ दर्शना दशसभाया वनवास कृच्छतः मृदे मृदेनेकमहारथास्त्रतो
द्रोणस्य तश्चास्म हरेभिरक्षितः विशान महात्मे पुरुषाद दर्शना तस्तस्य भाया वनवास्कृतशत मृधे मृधे अनेकमहारथास्त्रतो द्रोण्यस्त्रतश्चाम स्म हरेभिरक्षिता विशान महाग्नेः पुरुषाद दर्शना तस तस भाया वनवास कुचतः मृधे मृदेने कमहारथास्त्रो द्रोण्यस्य तश्चास्म हरेभिरक्षिताः प्रभु जी से बोलता हूँ लाइन में प्रभु जी से बोले जाऊँ જોઈએ प्रभु जी क्या पढ़ो that's our system है ना तो પછી it will be chaos चलो let us start with शब्दार्थ श्लोक विषाद विषमाथी महाअग्नेः महान अग्निमाथी पुरुष अद मानव भक्षियो दर्शनात् लड़ीने असत दुष्ट असत सभायाः सभा वनवास वनवास पृच्छतः दुखो यातनाओ मृगे मृगे फरी फरीने युद्धમાં अनेक अनेक महारथ महारथियों अस्त्रतः फेंकવામાં આવતા શસ્ત્રો द्रौणी अश्वत्थामा अस्त्रतः ना अस्त्रथी च अने आस्म हतु हरे हे मारा भगवान अभिरक्षिताः संपूर्ण रक्षण કર્યું છે हे वहाला कृष्ण તમે જ ખોરાકમાં અપાયેલા ઝેરથી લાક્ષાગૃહની આગથી માનવ ભક્ષી રાક્ષસોથી દુષ્ટ રાજ્યસભાથી
વનવાસ દરમિયાનના દુઃખોથી અને મહારથીઓના યુદ્ધમાં અમારું રક્ષણ કર્યું છે, અને હવે તમે અશ્વત્થામાના અસ્ત્રથી પણ અમને બચાવ્યા છે. કુંતી મહારાણી આખો અહેવાલ આપી દે છે. વાર્ષિક હિસાબ આપવાનો હોય ને એવી રીતે ભક્તોની બહુ સરસ ખાસિયત, બધું યાદ રાખે છે. ક્યારે ક્યારે ભગવાને મારા જીવનમાં રક્ષણ કર્યું છે, અને દેટ હેલ્પ્સ અ લોટ. એ આપણને શું કહેવાય કે આપણા ભાવ, આપણી શ્રદ્ધા ઉત્પન્ન કરવામાં ખૂબ મદદરૂપ છે. યસ, હેમા રાજગોર માતાજી વાંચો. હા, હરે કૃષ્ણ પ્રભુજી. શ્રી શીલા પ્રભુપાદ કી જય. અહીં ભયાનક આફતોની યાદી રજૂ કરી છે. દેવકીને તેના ઈર્ષાળુ ભાઈએ એકવાર મુશ્કેલીમાં મૂકી હતી, નહીં તો તે સુખી હતી. પરંતુ કુંતી અને તેના પુત્રો તો વર્ષો અને વર્ષો સુધી એક પછી એક મુસીબતોમાં મુકાયા જ ગયા હતા. તેમને દુર્યોધન અને તેની ટોળકીએ રાજ્યને માટે આફતમાં મૂક્યા હતા, અને દરેક વખતે કુંતી પુત્રોને ભગવાને બચાવી લીધા હતા. એકવાર ભીમને લાડુમાં ઝેર ખવડાવવામાં આવ્યું હતું, એકવાર તેમને લાક્ષાગૃહમાં પૂરીને તેમને આપવામાં આવી હતી, તેમજ એકવાર દ્રૌપદીને બહાર ઘસડી જવામાં આવી હતી, અને કુરુઓની દુષ્ટ રાજ્યસભામાં તેને નિર્વસ્ત્ર કરવાનો પ્રયત્ન કરીને તેનું અપમાન કરવામાં આવ્યું હતું. ભગવાને તેના અસંખ્ય ચીર પૂરીને દ્રૌપદીને બચાવી હતી, અને દુર્યોધનની મંડળી તેને નગ્ન જોવામાં નિષ્ફળ નીવડી હતી. એવી જ રીતે જ્યારે તેઓ વનવાસમાં હતા ત્યારે હિડીમ નામના માણસ ખાવ રાક્ષસ સાથે ભીમને યુદ્ધ કરવું પડ્યું હતું, પણ ભગવાને તેને બચાવ્યો હતો. આટલેથી વાતનો અંત આવતો નથી. આ બધી કસોટીઓ પછી કુરુક્ષેત્રનું મહાયુદ્ધ આવ્યું, અને અર્જુને દ્રોણ, ભીષ્મ તથા કર્ણ જેવા મહાન સેનાપતિઓનો સામનો કરવો પડ્યો હતો, કે જેઓ સર્વ શક્તિશાળી યોદ્ધાઓ હતા. અને છેવટે જ્યારે સર્વનો અંત આવી ગયો હતો, ત્યારે દ્રોણ પુત્ર અશ્વત્થામાએ ઉત્તરાના ગર્ભમાં રહેલા બાળકને હણી નાખવા માટે બ્રહ્માસ્ત્ર છોડ્યું હતું, અને ભગવાને કુરુવંશના એકમાત્ર વંશજ મહારાજ પરીક્ષિતને બચાવી લીધા હતા. હરે કૃષ્ણ. શ્રી શીલા પ્રભુપાદ કી જય. ધન્યવાદ દર્શના માતાજી, હેમા માતાજી. ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. ભયાનક આફતોની યાદી રજૂ કરી છે કુંતી મહારાણીએ, અને અહીંયા આગળ તો એમને દેવકી માતાજીને રિફર નથી કર્યા, પણ શીલા પ્રભુપાદ રિફર કરે છે. આપણે ગઈકાલે જોયું હતું કે દેવકીજી કંસના કારાગૃહમાં હતા, છતાં પણ એમના માટે કંઈક પોઝિટિવ પોઈન્ટ્સ હતા. શું કયા એમને એને કહેવાય કે સકારાત્મક પાસા હતા, ભલે જેલમાં પૂર્યા હતા તો પણ. અનમ્યુટ જાતે એમના પતિ સાથે હતા. નાથ એમને ખબર હતી કે અવતરણ થવાનું હતું એમના ઘરે. શ્રી કૃષ્ણનો અવતાર થવાનો. હા, આ બે તો બહુ મોટા પોઈન્ટ છે. અને પતિ સાથે હોવા, અને ખબર હોય કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ પધારવાના છે મારા ગર્ભમાં, તો પછી એ તો કેટલી મોટી જેને કહેવાય કે આશા કહેવાય. આપણે તો ખાલી વિચારીએ તો આપણને એમ લાગે કે આ તો મતલબ ગદગદ થઈ જવાય એવું. તો પછી એ તો બે બહુ જ પોઝિટિવ પોઈન્ટ હતા, રાઈટ. અને ત્રીજી વાત કે કંસના કારાગૃહમાં હતા, એટલે બીજું કોઈ સળી કરી શકે એવું હતું નહીં એને. તમે આપણે ગઈકાલે પણ વાત કરી, ઘણા લોકો જાતે કરીને જેલમાં જતા રહે છે. કેમ? તો કે બીજા દુશ્મનો મારી નાખે એના કરતા કે જેલમાં તો કોઈ ટચ નહીં કરે એને. એટલે બીજો બધો ભય હતો કંસના કારાગારમાં હતા એટલે. તો આ રીતે જુઓ તો એમનું દુઃખ જે છે એ દુઃખ હતું, પણ એમાં ઘણા બધા પોઝિટિવ પોઈન્ટ્સ હતા. એટલે એમને એ સહારો હતો, બીજા ઘણા સહારા હતા એમને. અને સતત એક જ જગ્યાએ રહેલા હતા. એટલે જેલમાં રહેવાનું છે, વાત સાચી છે, પણ જેલ એક જ જગ્યા છે, એટલે એવું નથી કે કન્ટિન્યુઅસ કોઈને કોઈ તકલીફો આવ્યા કરવાની છે. તો શીલા પ્રભુપાદ અહીંયા આગળના શ્લોક સાથે આ શ્લોકને કનેક્ટ કરે છે.
દુઃખ તો હતું એમની પોતાની માને પણ પોતાની માના પુત્રોની રક્ષા નથી કરી વાસુદેવે. એને કુંતી મહારાણીના પુત્રોની રક્ષા કરી છે. ખરેખર આમ જોવા જાવ તો કેટલો બધો અનુગ્રહ કહેવાય એને. અને કુંતી મહારાણીના શબ્દોમાં કહીએ તો એમના અને દેવકી માતા વચ્ચે શું ભેદ હતો? સંભળાય છે મારો અવાજ? દેવકી માતા એમના માતા હતા અને એ કુંતી માતા એમના ફોઈ હતા. ઓકે, તો હરે કૃષ્ણ પ્રભુજી. હા, બોલો બોલો દર્શનાજી. દેવકી માતાજીના દેવકી માતાજીના કોઈ બી પુત્રની રક્ષા કરી નથી એમણે, પણ પાંડવોના બધા પુત્રોની રક્ષા કરી હતી. એ બી એક ભેદ હતો. હું થોડો પ્રશ્ન થોડો વધારે ક્લેરિફાય કરું. દેવકી માતાજી એકલા હતા, એમના પતિ નતા, અને જ્યારે કુંતી માતાજીના પતિ નતા અને દેવકી માતાજીના પતિ વસુદેવ એમની સાથે હતા. ઓકે, સરસ. બધાના જવાબ સાચા જ છે, પણ હું થોડો પ્રશ્ન વધારે ક્લિયર કરું તો તમને એ પડશે કે કૃષ્ણજીએ દેવકીજી ઉપર જે કૃપા કરી, દેવકીજી સાથેનો એમનો જે ઇન્ટરેક્શન અથવા તો એમનું લેનદેન અને કુંતી મહારાણી સાથેની લેનદેન, એ બેમાં ભેદ હતો. એ એમના કયા ગુણનો ભેદ હતો શ્રી કૃષ્ણજીના? પાંડવો ભક્ત હતા, ભક્ત વાત્સલ્ય. બહુ સરસ. યસ, ભગવાનના ભક્ત હતા. પણ ભક્ત કુંતી મહારાણી એવું કે છે કે દેવકી માતાજી તો ભક્ત છે અને મહાન. હરી બોલ. તો ભગવાનનો દીન વત્સલ ગુણ છે. કુંતી મહારાણી એવું કે છે કે તમારો એ ગુણ ભક્ત વત્સલ કરતા પણ વધારે મોટો છે, કારણ કે મને તો તમારા એ વિશે કાંઈ જ્ઞાન નથી, તમારી ભક્તિ કાંઈ મને નથી આવડતી, તમારું વિશે શ્રવણમ કીર્તનમ મેં નથી કર્યું, આવું કહે છે. એ મહાન ભક્ત છે, પણ આવી રીતે કહે છે હું તો દીન છું, નથી મને કોઈનું રક્ષણ, મારા નાથ નથી જીવિત, મારા બાળકો નાના હતા. હજી આજે આગળ આપણે ચર્ચા કરીશું કે કેટલી તકલીફોમાંથી પસાર થયા છે મહારાણી કુંતી. વી કાન્ટ ઇમેજિન કે એ તકલીફોમાં પણ વ્યક્તિ ભગવાન પ્રત્યે આસક્ત રહી શકે. એટલે આપણે તો ખાલી સાંભળવાનું જ છે. અને એની આગળનો શ્લોક તો કદાચ ઇસ્કોનમાં ઘણા બધા લોકો જે છે એને ક્લોઝ ટુ હાર્ટ ગણે, અને એવો શ્લોક છે. પણ એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ ઇઝ કે દીન બંધુ છે શ્રી કૃષ્ણજી. એટલે જ્યારે પણ વ્યક્તિ આર્દ સ્વરે પુકારે છે ને, ત્યારે ચોક્કસ મદદ કરે છે. અને પ્રભુપાદ આગળના શ્લોકોમાં પણ આપણને કહેશે કે only those who have very high સુકૃતિ can call to Krishna. જેનું પુણ્ય કર્મ સારું હોય, પુણ્ય કર્માનામ ભગવદ્ ગીતામાં કહે છે, એ જ આર્થ જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની, એ ચારે પોઝિશનમાં પણ શ્રી કૃષ્ણને પોકારી શકે. બાકી તો એટલા બધા ડાયવર્ઝન આવી જાય કે આમ કરી લો ને તેમ કરી લો ને ફલાણું અપનાવો ને ઢીકણું અપનાવો ને જાત જાતના લોકો તાંત્રિકો સુધી પહોંચી જાય છે. વોટ એલ્સ વી કેન ટોક અબાઉટ, રાઈટ? એટલે માત્ર જેની સુકૃતિ હોય છે, જે પુણ્ય કર્માણામ હોય છે, જે ખરેખર ભાગ્યશાળી હોય છે, એ લોકો જ તકલીફમાં પણ શ્રી કૃષ્ણને યાદ કરી શકે. નોટ ઓલ. ગજેન્દ્ર જે છે પૂર્વજન્મમાં મહાન ભક્ત હતા, અને એટલે જયારે તકલીફ પડે છે મૃત્યુનો સમય, ત્યારે યાદ કરી શકે છે ભગવાનને, અને તુરંત ભગવાન આવીને એમને પોતાના ધામમાં લઈ જાય છે. એટલે મહાન ભક્ત હતા. પણ ભક્તોમાં પણ દીનતા જે છે એ પણ મહાન ગુણ છે. અને ભગવાન જે છે એ એમની દીનતા જે છે એના ઉપર વારી જાય છે. એને દીન વત્સલ, ભગવાન દીન બંધુ છે. એટલે કુંતી મહારાણી કહે છે, મને તો કાંઈ નથી ખબર, મુનિ નામ, પરમહંસા નામ, અમલાત્મ નામ, એ બધા લોકોને તમે ભક્તિ આપવા માટે આવો છો, તમે અવતાર ધારણ કરો છો, પણ હું તો એ કોઈ કેટેગરીમાં આવતી નથી, અને એટલે મને ભક્તિ આવડતી નથી. તમે દેવકીજીના પેટે આવ્યા, અને દેવકીજી તો બહુ જ નસીબદાર કહેવાય કે તમારા મા બન્યા, એટલે સ્વાભાવિક રીતે એ તો ભક્ત છે, પણ હું ભક્ત નથી. પણ મારા જેવી દીન સ્ત્રી ઉપર તમે વારે વારે કૃપા કરી છે. પ્રભુપાદ બહુ સરસ એને કનેક્ટ કરે છે, અને પ્રભુપાદ એમના લેક્ચર્સમાં પણ આ પોઈન્ટ ઉપર બહુ સ્ટ્રેસ કરે છે, રાઈટ? અને હવે કયા સમયે કુંતી મહારાણીની અને એમના બાળકોની રક્ષા કરી, એ કુંતી મહારાણી લેખાજોખા આપે છે આખું.
બહુ સરસ રીતે ભગવાનને કહે છે, તમે જુઓ, તમે આ વખતે કર્યું હતું મારી હેલ્પ, જુઓ તમે આ વખતે મારી રક્ષા કરી હતી, આ વખતે તમે મારા પુત્રને રક્ષયા હતા, આ વખતે તમે ભીમને રક્ષયો હતો, આ વખતે તમે અર્જુનને રક્ષયો હતો, એમ કરીને આખું કહે છે. દાખલા તરીકે જ્યારે કુંતી મહારાણી જે છે એ પાંડુના મૃત્યુ પછી જ્યારે હસ્તિનાપુર પાછા આવવાના હોય છે, ત્યારે પાછા આવે છે ત્યારે ઘણા બધા લોકો જે છે ડાઉટ કરે છે કે આ જે પુત્રો છે એ કેવી રીતે પાંડુના હોઈ શકે, કે પાંડુ તો મૃત્યુ પામી ગયા છે. અને પછી થ્રુ સો મેની અધર ડિવોટીઝ અને લાઈક વેદવ્યાસ અને એવા બધા જે ત્રિકાળ જ્ઞાન ને બધા લોકો એમના દ્વારા હી ગેટ્સ સપોર્ટ, રાઈટ. અને છતાંય એ હસ્તિનાપુરમાં એવી રીતે રહેતા હતા કે જેવી રીતે 32 દાંત વચ્ચે જીવ રહે છે, અથવા તો લંકામાં વિભીષણ રહેતા હતા, એને બધા રાક્ષસો વચ્ચે જેવી રીતે રહેતા હોય ને, ઇટ વોઝ વેરી વેરી હોસ્ટાઇલ સિચ્યુએશન. ઇંગ્લિશમાં કહે ને હોસ્ટાઇલ, એટલે કે તમને કોઈ સપોર્ટ ના કરતું હોય, તમને સતત એવું લાગ્યા કરે કે તમે ભયમાં છો, સતત એવું લાગ્યા કરે કે તમારા પ્રાણને આફત છે. બહુ જ ખતરનાક સિચ્યુએશન. એક બાળકની વારે ઘડીએ યાદ કરીને નોંધ લેવી પડે, અરે છે ને અહીંયા આગળ, એ ક્યાં છે? સતત મૃત્યુનો ભય. ખુદ ધૃતરાષ્ટ્ર પોતે એમના પુત્રના આ બધા કાવાદાઓમાં સામેલ હતા. ભીમ જ્યારે નાના હતા ત્યારે એકચ્યુઅલી બહુ બળવાન હતા અને કૌરવોની બરાબર પીટાઈ કરતા હતા. 100 જણા સાથે આવે તો બી ભીમ જે છે બરાબર, કારણ કે એમનો સ્વભાવ એકદમ ક્લિયર હતો કે આઈ વિલ નોટ ટોલરેટ. બહુ જ ક્લિયર. તમે જુઓ, અશ્વત્થામાને પણ જ્યારે સજા આપવાની હતી એટલે નક્કી કરવાનું હતું, તો આખા પાંડવો બધા, સ્ત્રીઓ, કૃષ્ણજી, યુધિષ્ઠિર મહારાજ, નકુલ, સહદેવ, દ્રૌપદીજી બધા એક બાજુ કે ચાલો માફ કરી દો, અને ભીમ એક બાજુ માફ શેનો કરવાનો, આને તો આ તો બ્રહ્મ બંધુ છે, આને તો સજા મળવી જ જોઈએ, નહીં તો ફરીથી આવું કરશે. ઇનફેક્ટ એની વાત પણ સાચી હતી ભીમજીની કે ભાઈ જુઓ ફરીથી એને બ્રહ્માસ્ત્ર કર્યા કે નહીં. એટલે he was very clear, tit for tat, ઈટ કા જવાબ પથ્થર છે. એટલે used to બધાને બરાબર મારતા હતા, મેથી પાક આપતા હતા. અને એટલે બધા જ કૌરવોના એને કહેવાય ને કે એક ગુસ્સાનું કેન્દ્ર હતા કે ભીમને ગમે તેમ કરીને હટાવો, આ મોટો થશે તો તકલીફ કરશે. અને ઇનફેક્ટ કૌરવોના બધા જ કૌરવોનું વચ્ચે ભીમે કર્યો છે. એમને વચન લીધું હતું ને, તો પ્રતિજ્ઞા લીધી હતી, તો કે ભીમને મારો. તો ભીમને મારવા માટે શું કરવું જોઈએ? તો એક દિવસ ભીમને he was ફૂડી ને, વૃકોદર નામ આવે છે, ખબર છે એક ભગવદ્ ગીતામાં. એમને ભીમ જયારે શંખ વગાડે છે ત્યારે વૃકોદર એમ કહીને કહે છે. વૃકોદર એટલે શું? ખાઉદ્રો. બરાબર શબ્દ બોલ્યા જિગ્નેશ પ્રભુ. આકરાતીઓ, આકરાતીઓ લલિત કુમાર પ્રભુ, આકરાતીયાની જેમ ખાય એમ. બીજા બધા અધર્સ કાન્ટ ઇમેજિન કે કેટલું ખાઈ શકે. એટલું બધું ખાય. એટલે કે એને ઇન્વાઇટ કરો, એટલે એમને જમવા બોલાય. હવે પેલા તમે જો વાંચ્યું હોય ને ભગવદ્ ગીતામાં અને ઇવન ભાગવતમમાં પણ આગળ આવશે કે જેવી રીતે ક્ષત્રિયો હોય ને તો 2 ઇન્વિટેશનમાં ના પાડી શકે. એક ઇન્વિટેશન એટલે એઝ પર એ વખતે જે આખી પ્રણાલી હતી, એક તો લડવાનું, લડવા માટે બોલાવે તો ના પાડી શકે, લડવું જ પડે. અને બીજું છે કે જુગાર રમવા બોલાવે તો જુગટું કહેવાય કે શું કહેવાય એને રમવા, દ્યુત ક્રીડા, એને રમવા બોલાવે તો દે કાન્ટ ડિનાય. દેટ વોઝ ધેર એથિક્સ. આપણને લાગે કે આ ખોટું છે, પણ દેટ્સ હાઉ આખું વૈદિક ટર્મિનોલોજી હતી. અને એવી રીતે ભીમ કે મને કોઈ ખાવા બોલાવે તો હું ના પાડી શકું નહીં, શત્રુના ઘરે મને બોલાવે તો જવું તો પડે. તો ભીમને ખાવા બોલાવે છે ને એમના પ્રિય લાડુ બનાવે છે, અને ભીમને લાડુની અંદર સ્લો પોઈઝન આપી દે છે. એટલે પોઈઝન વિચ વિલ અફેક્ટ આફ્ટર સમ ટાઈમ. એટલે ભીમ તો ખાધે જ જાય છે, ખાધે જ જાય છે. એટલે કૌરવોને આશ્ચર્ય થાય છે કે આને અંદર પોઈઝન નાખ્યું છે તો એ કઈ અસર થતી નથી.
પણ ભીમ તો બધા જ લાડુ સપટ કરી દે છે કે બધું પૂરું થઈ ગયું કે થઈ ગયું, અને પછી એને ઘેન ચડે છે અને એ બેભાન થઈ જાય છે ઓન ધ સ્પોટ. અને કૌરવોને લાગે છે કે હવે આ તો મૃત્યુ પામ્યો, એટલે આનો ચલો નિકાલ કરીએ. એટલે એને પથરા બાંધી અને પાણીમાં નાખી દે છે કે બહાર બી ના આવે ને ડૂબી જાય. અંદર પાણીમાં જાય છે એટલે ઝેર આખા શરીરમાં વ્યાપ્ત હોય છે. અને ત્યાં જે સર્પો હોય છે, એ સર્પો જે છે એ જોવે છે કે આ કયો મનુષ્ય આવી ગયો અમારા લોકમાં, એટલો ડીપ ઊંડો જતો રહે છે. તો એને દંશ મારે છે. અને દંશ ભગવાનની એટલી અનૂઠી કૃપા, કુંતી મહારાણી આમાં પણ કૃપા જુએ છે કે ઝેરનું મારણ ઝેર હોય, વી અન્ડરસ્ટેન્ડ રાઈટ. એટલે એમના શરીરમાં ઓલરેડી પેલા કૌરવોએ લાડવામાં ખવડાયેલું ઝેર હતું અને બહારથી સર્પો દંશ મારે છે એનું ઝેર જાય છે. એટલે ઝેર ઝેરને નેગેટ કરે છે અને એના કારણે ભીમ જે છે એકદમ સચેત થઈ જાય છે અને સર્પોની જોડે યુદ્ધ કરવા મળે છે. પકડી પકડીને સર્પોને ચારે બાજુ ફેંકવા મળે છે. સર્પોમાં હાહાકાર થઈ જાય છે કે ઓહો, કે આ કેવો મનુષ્ય આવ્યો છે કે જે અમારી સામે આટલું જબરજસ્ત યુદ્ધ કરે છે. પછી એને મનાવીને લઈ જાય છે સર્પોના રાજાની સભામાં. વાસુકી એમનું નામ આપણે ભગવદ્ ગીતામાં આવે છે કે સર્પોમાં હું વાસુકી છું. અને તો એ ભીમને જોઈને ખૂબ ખુશ થાય છે. એટલે કે છે કે જો અહીંયા સરોવર છે કે એ એક એમાં અમૃત સમાન જળ છે, એટલે બહુ જ ચમત્કારિક જળ છે. એ જળ જે પીવે એને 1000 હાથીનું બળ પ્રાપ્ત થાય. તો ભીમ જે છે 10 સરોવરનું જળ પી જાય છે, 10,000 હાથીનું બળ એને પ્રાપ્ત થાય છે. અને પછી એને પાછો મોકલે છે. અને જ્યારે પાછો આવે છે ત્યારે જુઓ તમે, કુંતી મહારાણી એ ગણે છે કે એકચ્યુઅલી એની ઉપર વિપદા આવી હતી, બરાબર, કે પુત્ર ગયો હવે હાથથી, એક તો મૃત્યુ પામ્યો પૃથ્વી, પણ પુત્ર પાછો આવ્યો અને પાછો 10,000 હાથીનું બળ લઈને આવ્યો. ભીમ કહે છે કે કહેતા નહીં તમે ધૃતરાષ્ટ્રને પાછું કે આ બધું થયું હતું, નહીં તો નવા કાવતરા કરશે, એટલે કહેતા નથી. કુંતી મહારાણી એ વખતે પણ હૃદયપૂર્વક શ્રી કૃષ્ણજીનો આભાર માને છે અને અત્યારે ફરીથી એને રિપીટ કરીને કહે છે કે વિષમાંથી તમે મારા પુત્રને બચાવ્યો હતો. ભૂલતા નથી. ભક્તોની આ ખાસિયત છે, ભગવાનના ઉપકારો, ભગવાનની લીલાઓ યાદ રાખે છે. બીજું ઘણું બધું ભૂલી શકાય, પણ જો ભગવાનની લીલાઓ, ભગવાનના આપણા જીવનમાં થયેલા ઉપકારો, એમની ઉપસ્થિતિનો અનુભવ, ભક્તોના આશીર્વાદ, આ બધું તો એકદમ બને એટલું સટીક યાદ રાખવું જોઈએ, રાઈટ. જર્નલિંગ પ્રભુ કહેતા હતા ને, પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ કહે કે યુ શુડ કીપ અ નોટ, you should keep a note of your realizations, you should keep a note of whatever experiences you get in spiritual life. જે અનુભવો મળતા હોય એની નોટ, કારણ કે we forget it ના. આપણો તો મનુષ્યનો સ્વભાવ છે ને, મત્ત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે. ભગવાને કીધું છે સ્મૃતિ પણ હું આપું છું અને ભૂલવાનું પણ શક્તિ હું જ આપું છું. એટલે આપણે ભૂલી જઈએ છીએ, તો we must not. અને દરેકના જીવનમાં રોજિંદા પ્રમાણે આ થતું હોય, એવું નથી કે ના થતું હોય. દરેકને કાંઈ ને કાંઈ રીતે ભગવાનનો અનુભવ થતો હોય છે, તો એ અનુભવો નોંધવા જોઈએ. ભૂલી જઈએ પહેલા રિયલાઇઝેશન્સ આવતા હોય કે અરે આમ થાય ને તો આમ થાય છે. જો હું આ રીતે મેં સવારના જપ કર્યા તો આ સિચ્યુએશનમાં મારા જપ બહુ સરસ થયા હતા આ દિવસે, અથવા તો મે બી એકાદશી પછીનો દિવસ, અથવા તો ઉપવાસ કર્યો હોય એના બીજા દિવસ કે વોટ્સએવર, તમારા રિયલાઇઝેશન્સ ડીપ થતા જાય, એવું પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ કહે છે. સો યુ શુડ હેવ અ નોટ. કુંતી મહારાણી ખબર નહીં એ વખતે તો નોટ પેન હશે કે નોટ રાખતા હોય કે નહીં રાખતા હોય, પણ એકદમ સટીકલી યાદ કરીને ભગવાનને થેન્ક યુ કહે છે. આ નોટ રાખવાનું, જર્નલિઝમ કરવાનો ફાયદો શું? ધેન વી કેન બી મોર ગ્રેટફુલ, અને આપણે આભારી બની શકીએ. જેટલા વધારે ગ્રેટફુલ બની શકીએ એટલી વધારે દયા આવે, રાઈટ. તો આ એક પ્રસંગ છે. બીજો પ્રસંગ કે છે કે લાક્ષાગૃહમાં ભીમ અને પાંડવો અને કૌરવો બધા એક જ મહેલમાં રહેતા હતા. એટલે આ એક મોટો, જેને કહેવાય ને કે શું કહેવાય કે ત્રાગડ રચવામાં આવે છે કે પાંડવોને કેવી રીતે મારી નાખવા. તો કે યસ, ચાલો આપણે શું કરીએ, તો કે એમને જીવતા સળગાઈ દેવા જોઈએ. એટલે પછી ધીમે ધીમે નવું ચાલ્યું કે મહેલ છે ને નાનો પડે છે કે 100 કૌરવો છે, અરે 100 કૌરવો છે તો 100 કૌરવોમાંથી ઓછા કરો ને, પેલા 5 જ તમને વચ્ચે નડે છે. ના, કે એમના માટે નવો મહેલ બનાવો, આમ તેમ કરીને બહુ બધું કરીને મોટો મહેલ બનાવડાયો અને કે પાંડવોને આપણે ત્યાં આગળ રહેવા મોકલશું. સમહાઉ એમને એગ્રી કરવામાં આવે છે કે ભાઈ તમે ત્યાં રહેશો.
અને તમે જુઓ કે આ જ બતાવે છે કે 32 દાંતની વચ્ચે જીભ રહેતા હોય એવી રીતે કન્ટિન્યુઅસ એક પછી એક એવા નુસ્ખા કરે કે જેથી કરીને મારવામાં આવે. તો કે હવે તમે ત્યાં રહેવા જાઓ. ત્યારે જતા હોય છે ત્યારે ભગવાન વિદુરજીને પ્રેરણા આપે છે અને વિદુરજી યુધિષ્ઠિર મહારાજને કહે છે કે ઉંદર જેવી રીતે દર બનાવે છે ને અને જ્યારે આગ લાગે ને ત્યારે ઉંદર એ જ દરમાંથી રસ્તો કાઢીને આગળથી બીજી બાજુથી બહાર નીકળી જાય છે. યુધિષ્ઠિર મહારાજ બહુ જ જેને કહેવાય કે એકદમ થોટફુલી એને પકડી લે છે અને વિદુરજી ખરેખર અંદર રસ્તો બનાવેલો હોય છે. થોડા દિવસ ત્યાં રહ્યા છે. એમને જેવા ત્યાં જાય છે ને એની દિવાલોમાંથી ઘીની સુગંધ આવે છે. આપણે તો બહુ ઓછું ઘી ખાતા હોઈએ. એ વખતે તો ઇટ વોઝ વન ઓફ ધ અમૃત. અત્યારે પણ છે, પણ લોકો they become more health conscious in our sleep. બટ એમને લાગે છે નક્કી કંઈક એ છે. અને પછી એ કહે છે કે આ લોકો સળગાવી દે પહેલા આપણે જ સળગાવી દઈએ. એટલે એક દિવસ રાત્રે યુધિષ્ઠિર મહારાજ ભીમને ઉઠાડે છે કે ચાલો લેટેસ્ટ આપણે એને આગ ચાંપી દઈએ ને આપણે નીકળી જઈએ. ને એમને રસ્તો પણ મળે છે અને સમવેર ઇટ ઇઝ સેડ કે ભાઈ સહદેવને પૂછે છે અને કારણ કે એ તર્કાજ્ઞાની હોય છે અને રસ્તો મળે છે. વિદુરજીએ પણ સરસ વ્યવસ્થા કરેલી હોય છે અને પહેલા હિન્ટ પણ આપેલી હોય છે યુધિષ્ઠિર મહારાજને. એટલે એ લોકો એમાંથી બહાર નીકળી જાય છે અને બાજુમાં કોઈ બિલડી ને એના કંઈક 5 પુત્રો હોય છે અને એ લોકો મીન્સ કૃષ્ણજીના કરવાથી એ લોકો ત્યાં આગળ હોય છે અને એ લોકો ત્યાં આગળ એ રીતે આગમાં મૃત્યુ પામે છે. અને બધા આવે છે, ધૃતરાષ્ટ્ર અને બધા કૌરવો અને બધા આવે છે. બધા જુએ છે કે આ 5 પુત્રોના મૃતદેહ છે અને આ કુંતી માતાનો મૃતદેહ છે કે એટલે મૃત્યુ પામ્યા. બધાને એવું લાગે છે. એટલે કુંતી મહારાણી એ પણ યાદ કરે છે કે તમે તમારા ભક્તોને પ્રેરણા આપીને અમને બચાવ્યા છે. વિદુરજી ભગવાનના મહાન ભક્ત હતા અને કે એમના દ્વારા તમે અમને બચાવ્યા. દરેક જગ્યાએ એમને ભગવાનનો હાથ જોયો છે. તમે જુઓ, એવું નથી કે ભગવાન પ્રત્યક્ષ દરેક વખતે આવ્યા હોય. ભગવાન કોઈને કોઈ પરિસ્થિતિમાં કોઈને કોઈ ભક્ત દ્વારા અથવા તો અન્ય રીતે એ મદદ કરી છે. દાખલા તરીકે વાસુકીમાં પણ એમને ભગવાનનો જેને કહેવાય હાથ જોયો. એવી રીતે અહીંયા આગળ વિદુરજીએ મદદ કરી અને એવી રીતે એમને બચાવવામાં આવ્યા છે. પછી કુરુઓની દુષ્ટ રાજસભા, જ્યારે દ્રૌપદીજીને ત્યાં આગળ ખેંચીને લઈ જવામાં આવે છે. યુધિષ્ઠિર મહારાજ એકચ્યુઅલી ના નથી પાડી શકતા જુગતું રમવા માટે અને શકુનીએ ભાંજે જબરજસ્ત વ્યૂહરચના કરી હોય છે અને યુધિષ્ઠિર મહારાજ ઇન્સિડન્ટલી એક પછી એક કરીને પોતાની જાતને પણ હારી જાય છે. અને દ્રૌપદીજીને જ્યારે લઈ આવવામાં આવે છે ત્યારે કોઈ જ ન ભીષ્મ પિતામહ ન દ્રોણ ગુરુ દ્રોણ કે કોઈ જ મદદ નથી કરી શકતા. કૃપાચાર્ય ધૃતરાષ્ટ્ર ક્યાંથી કરી શકે. તો દેટ વે ત્યારે પણ જ્યારે દ્રૌપદીજીને લાગે છે કે કોઈ જ મદદ નહીં થાય, જ્યારે શ્રી કૃષ્ણજીને પોકારે છે, શ્રી કૃષ્ણજી પોતે એની સાડી એમના વસ્ત્ર બનીને એમની રક્ષા કરે છે. દુર્યોધન અને દુશાસન બધા જે દુષ્ટો થાકી જાય છે, પરસેવો નીકળી જાય છે, લાંબા સમય સુધી ખેંચ્યા કરે છે, પણ સાડીનો અંત આવતો નથી. એટલે અને આટલું બધું થવા છતાં પણ શ્રી કૃષ્ણને ઓળખી શકતા નથી કે દ્રૌપદીજીએ શ્રી કૃષ્ણજીને પોકાર્યા છે અને એમની લાજ બચાવી છે. તો શ્રી કૃષ્ણજી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે એવું એમને ખબર પડતી નથી. પણ કુંતી મહારાણી જે છે એ ચોક્કસ અનુભવ કરે છે કે આ માત્ર ને માત્ર શ્રી કૃષ્ણજીએ અમને બચાવ્યા છે. જ્યારે વનવાસમાં હતા ત્યારે પણ અનેક પ્રસંગો એવા બને છે. પેલા ગામમાં લોકો જે છે એમને રોજે એક માણસ જંગલમાં મોકલવો પડતો હતો. કેમ? તો કે હિડીમ જે છે રાક્ષસ માણસ ખાવું હતો અને ભીમને જોઈને હિડીમની બેન જે હોય છે હિડીમ્બા એને ભીમ સાથે લગ્ન કરવા હોય છે અને ભીમ જે છે એ ના પાડે છે, પણ કુંતી મહારાણી એને પોતાનું આશીર્વાદ આપે છે અને દેન હિડીમ સાથે યુદ્ધ કરવું પડે છે. અને હિડીમ એટલો ભયંકર અને કદમાં ઘણો મોટો રાક્ષસ હોય છે અને છતાંય ભીમ એને મારવા માટે સક્ષમ બને છે. એમાં પણ
ભગવાનના આશીર્વાદ કુંતી મહારાણી જોવે છે. પ્રભુપાદ લખે છે ભગવાને તેને બચાવ્યો હતો. અને ભીમ જે છે એ થોડાક સમય સુધી હિડિંબાની સાથે રહે છે અને પછી એને પ્રોમિસ હોય છે કે તને એક પુત્ર આવશે ત્યાં સુધી હું રહીશ. અને પછી આઈ થિંક ઘટોત્કચ ઘટોત્કચના જન્મ પછી એ ત્યાંથી નીકળે છે. એટલે વનવાસ દરમિયાન પણ અનેક મુશ્કેલીઓ આવી છે, એવું નહીં. દાખલા તરીકે જ્યાં વિરાટના ત્યાં આગળ એ લોકો અજ્ઞાતવાસમાં રહ્યા હતા ત્યારે પણ અનેક એવી ઘટનાઓ બની હતી કે જેમાં પાંડવોને શ્રી કૃષ્ણજીએ રક્ષણ આપ્યું હોય. અને અજ્ઞાતવાસ પહેલાના સમયમાં પણ દાખલા તરીકે તમને યાદ હોય તો પેલો સમય છે ને મહર્ષિ દુર્વાસા, દુર્યોધનને બહુ જ ઝેર હોય છે કે આ પાંડવો વનમાં રહે છે. એ વખતે અજ્ઞાતવાસ નહોતો કે પાંડવો વનમાં રહે છે તો એમને તકલીફ પડવી જોઈએ. હા, એમને જાનનું સંકટ તો આવવું જ જોઈએ ને. જ્યાં સુધી મરે નહીં ત્યાં સુધી મારે મહેનત થોડી છોડાય. તો દુર્વાસા મુનિને સ્પેશિયલ ઇન્વાઇટ કરે છે દુર્યોધન અને એમને જબરજસ્ત ફીસ્ટ આપે છે, એમ કે ખુશ કરી દે એવી રીતે. દુર્વાસા મુનિ ભોળા, આમ ગુસ્સાવાળા ને ભોળા, એટલે એ કહે છે કે હું ખૂબ જ આનંદ, બોલ તારે શું જોઈએ છે? કે બીજું કંઈ નહીં કે તમે પેલા પાંડવો અહીંયા વનમાં રહે છે કે તમે એમનું આતિથ્ય સ્વીકારો અને થોડા લેટ જજો કે મધ્યાહન થઈ જાય પછી તમે જજો. એટલે એમને ખબર હતી કે દ્રૌપદીજી પાસે પેલું અક્ષય પાત્ર હતું અને એમાંથી એ જ્યાં સુધી ના ખાઈ લે ત્યાં સુધી એટલું અન્ન નીકળતું હતું કે ગમે તેટલા લોકોને તમે ફીડ કરી શકો, તમે ખવડાવી શકો. તો કે તમે મધ્યાહન પછી જજો. દુર્વાસા મુનિ પોતાના 10,000 શિષ્યો સાથે જાય છે. યુધિષ્ઠિર મહારાજ અને પાંડવો જ્યાં હોય છે ત્યાં વનમાં. યુધિષ્ઠિર મહારાજ આગતા સ્વાગતા કરે છે કે આવો આવો આવો, કે બોલો શું સેવા કરું તમારી, કે ભોજન કરાવો મને. અને કે અમે નદીમાં સ્નાન કરીને સંધ્યા કરીને આવીએ છીએ, તમે ભોજન તૈયાર રાખજો. એમ કરીને જાય છે અને પાંડવો દ્રૌપદીજીને પૂછે છે અને કશું જ અન્ન નહીં. દ્રૌપદીજી કહે છે કે મેં પણ જમી લીધું છે. તમે એ પછી આવશે માતાજી, થોડુંક હોલ્ડ કરો. કે તમને ઇસ્કોનમાં ખ્યાલ હોય તો સવારના એ લોકો 9 વાગે જમી લે અને બપોરે 3:30-4 વાગ્યા આસપાસ, રાઈટ? સો બપોરના 4 થી સવારના 9 વાગ્યા સુધી, કેન યુ ઇમેજિન કેટલા કલાક થયા? ઓલમોસ્ટ 4 થી 12 અને 12 થી 9, એટલે ઇટ ઇઝ મોર દેન 12 hours, રાઈટ? તો એમને એ રીતનું હોય છે શેડ્યુલ. તો પાંડવો પણ જમી લીધું હતું અને કોઈ જ અંદર અન્ન નથી, એટલે 10,000 માણસને જમાડવાના છે, પાછા ઓછા વત્તાની. કેટલું મોટું સંકટ. અને આતિથ્ય એટલે બિલકુલ બરાબર કરવું પડે. અને સામે પાછા અતિથિ પણ કેવા, દુનિયામાં સૌથી વધારે ક્રોધ કરી શકે એવા દુર્વાસા, શિવજીના અંશાવતાર, અને શ્રાપ આપવામાં એકદમ જેને કહેવાય કે ફેમસ. તો દ્રૌપદીજી જે છે અને પાંડવો બધા પ્રાર્થના કરે છે શ્રી કૃષ્ણજીને કે આ સંકટ આ સંકટ એવું છે કે એનો કોઈ ઉપાય મળે એવો જ નથી. અને હાથમાં કોઈ સત્તા નહીં કે કોઈ મદદ કરવા વાળો નહીં વનમાં, કે 10,000 માણસનું કેવી રીતે બની શકે? અને શ્રી કૃષ્ણજી પ્રગટ થાય છે. શ્રી કૃષ્ણજી છે ક્યાં? દ્વારિકામાં. દ્વારિકાથી સીધા વનમાં પ્રગટ થાય છે. હસ્તિનાપુરની નજીકનું કોઈ વન છે ત્યાં રહેતા હોય છે. તો દ્વારિકાથી સીધા વનમાં પ્રગટ થાય છે, જસ્ટ બાય રિમેમ્બરિંગ. કૃષ્ણજીને સ્મરણ કરવાનો આ એક બહુ જ મોટો અનુભવ છે. લોકો કે નથી ભગવાન મળતા, નથી દેખાતા, આ સાક્ષાત છે. જસ્ટ જો એમના કેટલા આદ્ર રીતે એમને પોકાર્યા હશે કે સાક્ષાત ભગવાન પ્રગટ થયા છે. અને આવું તો અનેક ભક્તોના જીવનમાં આજે પણ બને છે. ભલે ભગવાન દેખાતા હોય કે ના દેખાતા હોય, પણ ચોક્કસ ભગવાન કાર્ય કરે છે અને લોકોને એમની ઉપસ્થિતિ મહેસૂસ થાય છે. તુરંત આવે છે અને કૃષ્ણા મને ભૂખ લાગે છે. કૃષ્ણા કહે છે ને દ્રૌપદીજીને, મને ભૂખ લાગી છે, કાંઈ ખાવાનું આપ. તો દ્રૌપદીજી તો પહેલા તો ખુશ થઈ જાય છે કે ચાલો ભગવાન આવ્યા વિપત્તિના સમય. પણ કે તમારી આગતા સ્વાગતા કરવા માટે મારી પાસે કાંઈ અન્ન નથી. નાના તું જો કાંઈ છે કે નથી, કે પાત્રમાં જુઓ. કે કૃષ્ણ ભગવાન જોઈને કહે છે આ એક દાણો ચોટ્યો હશે, વોટ્સ એવર, ભાતનો દાણો હોય કે વોટ એવર,
આ એક ચોંટ્યો છે કે શાકનું નાનું કંઈક પડ્યું હોય આ રહ્યું, એ લઈને ભગવાન ખાય છે અને ભગવાનનો ઓડકાર આવે છે. ભગવાન કહે છે કે આખું બ્રહ્માંડ તૃપ્ત થઈ ગયું, આખું બ્રહ્માંડ તૃપ્ત થઈ ગયું. અને ભગવાન ભીમને કહે છે કે જા દુર્વાસા મુનિને જઈને બોલાઈ આવ કે અહીંયા આગળ અન્ન તૈયાર છે. અને પાંડવોનો વિશ્વાસ જુઓ, અહીંયા આગળ કશું છે નહીં, એક દાણો પણ નથી, અને છતાંય ભીમ ખુશે ખુશે રાજીથી જાય છે. કેટલો વિશ્વાસ છે કે કૃષ્ણએ કીધું છે. હા, રાજીથી જાય છે દોડતો દોડતો. ત્યાં આગળ દુર્વાસા મુનિને બધા અચાનક જ એવું મહેસૂસ થાય છે કે જિંદગીમાં કદી ક્યારે આવું અનુભવ નથી થયો કે અંદર પાણીનો ઘૂંટડો પણ નહીં જાય, ખાસું તો સીધી ઉલટી થઈ જશે. એટલું બધું કે આટલું ફીલ ટીલ નોઝ એવું કે ને પ્રભુપાદ ત્યાં આગળ અમેરિકામાં જે અમેરિકન ભક્તોને ખવડાવતા, ફીલ્ડ ટીલ નોઝ એટલે એકદમ તૃપ્ત થઈ જાય છે. અને ભીમ જયારે બોલાવવા આવે છે ત્યારે તો એમને એવું લાગે છે કદાચ પ્રાણ જ નીકળી જશે કે હવે કાંઈ પણ ખાશું તો. એમના બધા શિષ્યો પણ 10,000 શિષ્યોને દુર્વાસા મુનિ જે છે એ ત્યાંથી પલાયન થઈ જાય છે. ભીમને આવીએ છીએ આમ તેમ કરીને બધા ત્યાંથી જેને કહેવાય ને કે રસ્તો શોધી લે છે. ભીમ આશ્ચર્ય પામે છે. તો આવું રક્ષણ કોણ કરે? નહીં તો ચોક્કસ શ્રાપ આવવાનો જ હતો. અને દુર્વાસાજીનો શ્રાપ એટલે લગભગ આપણે બધાને જેટલા બી પ્રસંગો ખબર છે પ્રાણદંડ જ હોય, એનાથી વધારે કંઈ હોય? અમરીશ મહારાજને શું આપ્યું હતું કે પ્રાણદંડ. તો એવી રીતે તો આવી રીતે બચાવ્યા. અને કુંતી મહારાણી એ રીતે યાદ કરે છે કે આહા શું મદદ કરી છે તમે અમારી. અનેક પ્રસંગો છે ઇનફેક્ટ વનવાસમાં પણ, અને એ પછી પણ જ્યારે કુરુક્ષેત્રનું મહાયુદ્ધ આવે છે. ઘણા બધા પ્રસંગો છે. આઈ ડોન્ટ નો, આપણે આજે કમ્પ્લીટ નહીં કરીએ તો સમ વિલ ટેક ટુમોરો. પણ જ્યારે અર્જુન અને દુર્યોધન બંને મદદ માગવા જાય છે અને ત્યાં દ્વારિકામાં, અને એ પ્રસંગ બી બધાને ખબર છે કે કૃષ્ણજી સૂતા હોય છે અને અર્જુનજી એમના ચરણ આગળ બે હાથ જોડીને ઊભા રહે છે. અને દુર્યોધન જે છે બાજુમાં સિંહાસન પર બેઠા છે મસ્તક આગળ. ભગવાન જાગે છે અને કહે છે કે ઓહો તમે શું કામ આવ્યા છો? તો કે આ યુદ્ધ છે અને અમે મદદ માંગવા માટે આવ્યા છીએ. કે સરસ સરસ, કે મેં પહેલા અર્જુનને જોયો છે અને અર્જુન ઉંમરમાં પણ નાનો છે, એટલે કે લેટ અર્જુન આસ્ક. અને દુર્યોધન તો ફાળ પડે છે કે અરે આ તો બધું વહેલા આવેલું બધું માથે પડ્યું. કે બે વસ્તુ છે, એક બાજુ હું હથિયાર વગરનો અને બીજી બાજુ મારી ચતુરંગી સેના, એક અક્ષોણી સેના, બેમાંથી સિલેક્ટ કરવાનું છે. અને અર્જુન કહે છે કે મારે તો કૃષ્ણ તમે જ જોઈએ. અને દુર્યોધન કહે છે સારું, મને જે મળ્યું શું થાય, મારી પાસે તો કોઈ ચોઈસ નથી. કે દુર્યોધનથી એ પછી ત્યાંથી વિદાય લે છે કે ભાઈ ચલો હું ચાલ્યો, મારે બીજા ઘણા બધાને મળવાનું છે, મારી ફેવરમાં લેવાના છે. દુર્યોધન જાય છે અને ભગવાન અર્જુનને પૂછે છે કે મૂર્ખ, એમના વચ્ચે તો કેવા મિત્રો જેવા હતા ને સંબંધો, મૂર્ખ સેના મૂકીને મારા હથિયાર વગરના મને સિલેક્ટ કરવાનો, મને લેવાનો કઈ મતલબ છે? પહેલી તને ચોઈસ આપી તોય તું સમજ્યો નહીં. આટલું ફેવર કરી નાખી કે મોડા આવ્યા પછી પણ તને પહેલી ચોઈસ મળી. અને અર્જુનજી કહે છે કે ભગવાન કૃષ્ણ, હું તમારા હાથમાં મારા જીવનની બાગડોર દોરી સોંપવા માંગુ છું. અને ભગવાન ગદગદ થઈને જવાબ આપે છે કે આખું બ્રહ્માંડ પણ જો તારી સામે લડશે ને તો બી તને આંચ નહીં આવે, કે તું જીતી જઈશ આખા બ્રહ્માંડની સામે પણ. કે કૌરવોની સેના તો શું વાત છે. ધેટ પ્રોમિસ કૃષ્ણ ગિવ્સ. બહુ સરસ શબ્દો છે. લઘુ મહાભારત કરીને ગ્રંથ છે ઇસ્કોનનો, એમાં આવેલો છે. અને પ્રભુપાદ પણ કહે છે ભગવાનનું એ શાશ્વત વચન. અર્જુનના આંખમાંથી આંસુ આવી જાય છે. વોટ અ પ્રોમિસ, યસ વોટ અ પ્રોમિસ. ટેસ્ટ કરે છે એને, અરે તને ખબર નથી પડતી, મેં પહેલા જ કીધું કે હું નથી લડવાનો છું. અને છતાં ઇનફેક્ટ બલરામજીએ તો ના પાડી દીધી હતી કે આ યુદ્ધમાં બંને બાજુ સગા છે કે હે, તો મારે તો નથી લડવું. કે હું તો ચાલ્યો યાત્રાએ. બલરામજી યાત્રાએ નીકળી જાય છે અને કૃષ્ણજી મજાકમાં પણ બહુ ખેંચે છે બલરામજીની. તમે તો લડતા નથી ને કે હું તો ગયો તો ખરા ને, કે જુઓ કંઈક તો કર્યું, રથ તો ચલાવ્યો. અને ઇનફેક્ટ ભગવાન જબરજસ્ત રથ ચલાવે છે, જબરજસ્ત રથ ચલાવે છે. એટલી બધી વખતે રથ ચલાવવાની એમની જે એ છે ને એના કારણે અર્જુનનું રક્ષણ થયું છે. જ્યારે ઇનફેક્ટ દાખલા તરીકે
પેલું અર્જુન નિયમ લે છે ને કે અભિમન્યુનો જ્યારે વધ થાય છે તો અર્જુન એ દિવસે પ્રતિજ્ઞા લે છે કે આવતીકાલે સૂર્યાસ્ત સુધીમાં જો હું જયદ્રથે એકચ્યુઅલી વધ બધાએ ભેગા થઈને માર્યો હતો અભિમન્યુને, પણ જે મુખ્ય પ્રહાર છે કે જેના કારણે એનો પ્રાણ ગયા, એના મસ્તક ઉપરનો પ્રહાર જે છે એ જયદ્રથે કર્યો હતો. એટલે જે અર્જુન જે છે એ પ્રણ લે છે. હવે અર્જુનજી જે છે એ પ્રતિજ્ઞા લેવામાં એ વખતે પ્રતિજ્ઞાઓ બહુ જબરદસ્ત હતી. આપણે પણ પહેલા એકવાર વાત થઈ હતી કે એમના ગાંડીવનું કોઈ અપમાન કરશે તો એનું વધ કરી નાખીશ, રાઈટ? એકવાર યુધિષ્ઠિર મહારાજ બોલે છે કે આ રીતે આપણે એનીવે કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, જયદ્રથનો હું વધ કરીશ. એ દિવસે રાત્રે કૃષ્ણજી નીકળે છે અને અર્જુનના પેલા ટેન્ટ કે શું કહેવાય એમાં તંબુમાં જાય છે. અર્જુન ફર્સ્ટ ક્લાસ શાંતિથી ઊંઘતા છે. હા, ભગવાન એને ઉઠાડીને પૂછે તને ચિંતા નથી થતી ભાઈ? કાલે કેવી રીતે તું આટલા ઓછા સમયમાં મારી શકીશ? હા, તો કે છે કે મારી ચિંતા કરવા વાળા તમે છો ને. વચન તો આપેલું જ છે ભગવાને, અને ભગવાનના ભક્ત છે. ભગવાનને ખૂબ આનંદ થાય છે કે કેટલો વિશ્વાસ છે. અભયમ સત્વ સંશુદ્ધિ. એનીવે, તો જ્યારે સવારના સેના ગોઠવાયેલી હોય છે એ વખતે જબરજસ્ત સિચ્યુએશન હોય છે. કિલોમીટરો દૂર એને જયદ્રથને રાખ્યો છે. એની વચ્ચે કોને કોને પાર કરવાના? ગુરુ દ્રોણાચાર્યને પાર કરવાના. દ્રોણાચાર્ય કે આજે આવવા દો, કે એને પ્રોમિસ દુર્યોધનને કે આજે મને પાર ના કરી શકે કે. અને સ્વાભાવિક છે, દ્રોણાચાર્ય તમને બધાને ખ્યાલ હશે ને કે દ્રોણાચાર્યને પૂછવા માટે જ્યારે લઈ જાય છે ત્યારે દ્રોણાચાર્ય કહે છે કે મારા હાથમાં શસ્ત્ર હોય અને હું ઊભો થઈને લડતો હોઉં તો દુનિયામાં કોઈ પણ મને હરાવી નહીં શકે. that was very clear, right? અને દ્રોણાચાર્ય પોતે જ સૌથી પહેલા ને પાછળ કિલોમીટરો સુધી સેના, કિલોમીટરો, રાઈટ? It was not, I mean, few meters distance or થોડાક 100 મીટર નહીં, યોજનો સુધીની દૂર રાખેલો હતો. અને ભગવાન એવી રીતે રથ ચલાવે છે, એવી રીતે રથ ચલાવે છે. દ્રોણાચાર્ય સામે લડવા જાય અને અર્જુન સામે આવે જ નહીં. ભગવાન આમથી તેમ ને આમથી તેમ નહીં. આપણે પેલા પિક્ચરમાં પેલા એકનો પીછો કરતા હોય, આ બહુ ફેમસ સીન હોય છે પિક્ચરમાં, ખબર ને? કે એક વ્હીકલ આમ ચલાવે પછી આમ જાય, પેલો પાછળ જાય અને સંભવ ત્યાંથી પછી જેને નીકળવાનું એ નીકળી જાય, હીરો કે વોટ્સ એવર. હા, તો ભગવાન એવી રીતે ચલાવે છે. દ્રોણ થાકી જાય છે, બૂમો પાડી કે મારે લડવું છે ને ભાગી જાય છે, આમ છે તેમ છે. ભગવાન એના હાથ જ નથી આવવા દેતા. That's how he saved. બધું જ આમ તેમ કરીને દ્રોણ બાજુમાં ને ભગવાન બીજી બાજુથી રથ લઈ અને સીધો અંદર સીધા જયદ્રથની તરફ લઈ જાય છે. અને કેટલા બધાને અર્જુન વોઝ વેરી ફ્યુરિયસ. એ દિવસે એવું કહે છે કે કેટલા 17 લાખ લોકોને અર્જુન મારે છે. 17 લાખ પીપલ સિંગલ હેન્ડેડલી. અને છતાંય જયદ્રથ હાથમાં આવતો નથી. એવો સંતાડ્યો હોય છે, કોઈ હાથમાં ના આવે. ને ભગવાન સુદર્શનથી સૂર્યાસ્ત કરી દે છે. કેન યુ ઇમેજિન? સૂર્યાસ્ત. અને પેલી બાજુ બધી તૈયારી. કૌરવ એવું બતાવે છે કે ત્યાં આગળ મોટી ચિતા બનાવેલી છે. ચિતા ઉપર ચડવા માટેની સીડી બનાવેલી છે. બધા ખુશ કિલ્લોલ. કૌરવોની આખી સેનામાં કિલ્લોલ મચી ગયો છે. આનંદ કે અર્જુન ગયો. અને અર્જુન ગયો તો યુદ્ધ પૂરું ઓલમોસ્ટ. કે પાંડવોનું જેના ઉપર આખો મદાર છે બધા ખુશ. અને જેવો જયદ્રથ ઊંચો થાય છે ભગવાન કહે છે પાર્થ ચલાવ બાળ, રાઈટ? કે સૂર્યોદય, પેલો જે સૂર્યાસ્ત થયો હોય છે એમાંથી ફરીથી સૂર્ય ઉગે છે. અને ભગવાન કહે છે જો ધ્યાન રાખજે. જયદ્રથને એના પિતાનું વરદાન હોય છે. જો એ વખતે માતા પિતાઓ તરફથી વરદાન મળતા હતા અને એના પિતા પણ બહુ જ મહાન તપસ્વી હતા. એને વરદાન હતું કે તારું મસ્તક જે કાપશે અને એ મસ્તક જો જમીન પર પડશે તો તારું મસ્તક કાપવા વાળો વિસ્ફોટ થઈને મૃત્યુ પામશે, અથવા તો જેની પણ પાસે પડશે, જેને જે ઝીલશે તારા મસ્તકને, એ પણ મૃત્યુ પામશે. એટલે કે જો કોઈ કાપે મસ્તક તો એની પાસે જ આવે એનું મસ્તક, અને જે કાપવા વાળો હોય પોતે વિસ્ફોટથી મૃત્યુ પામે. ભગવાન કહે છે ધ્યાન રાખજે. જો આનું માથું તું કાપે તો એવી રીતે કાપ કે કેટલાય યોજનો દૂર એનો પિતા જે છે ધ્યાન કરી રહ્યો છે, એના ખોળામાં એ મસ્તક પડવું જોઈએ. અર્જુન તો મહાન ધરુધર હતા અને એવું તીર ચલાવે છે કે તીરથી મસ્તક તો કપાય છે પણ તીર મસ્તકને લઈને જાય છે અને સીધું એના પિતા જ્યાં આગળ ધ્યાન કરતા હોય છે એના જ ખોળામાં પડે છે અને બૂમ બ્લાસ્ટ થઈને એના પિતા પણ મૃત્યુ પામે છે. જો કેવી રીતે બચાયા અર્જુનને.
પહેલું તો ચિતામાં ચડવાથી બચાવ્યા, જે પ્રતિજ્ઞા લીધી હતી, પ્રણ લીધી હતી, જયદ્રથને નહીં મારું સૂર્યાસ્ત સુધી તો હું ચિતામાં ચડી જઈશ સદેહ, જીવતે જીવ, એમાંથી બચાવ્યા. બીજું, જયદ્રથને મારવાથી પણ એમનું મૃત્યુ થવાનું હતું, એમાંથી પણ બચાવ્યા. કેન યુ ઇમેજિન? કેટલું જબરજસ્ત રક્ષણ કર્યું છે. એટલી બધી ઘટનાઓ છે. બીજું તમને યાદ હોય તો ભીષ્મ પિતામહ જ્યારે વચન લે છે કે કાલે પાંડવોને હું મારી નાખીશ, કારણ કે દુર્યોધન ચડાવે છે કે તમે ખાલી મારી સાઈડ તો ખાલી દેખાવના જ છો, કે કૌરવોની સાઈડ, એકચ્યુઅલી તમે પાંડવોની સાઈડ છો, કે એટલે દંભ ન કરો. દુર્યોધન ચડાવે છે, અને હી વોઝ અ ગ્રેટ પોલિટિશિયન, બહુ જ ખંધો રાજકારણી હતો, એટલે એમને ચડાવે છે તમે મારી સાઈડ તો એમ જ લડો છો, કે દેખાવ ના કરશો, તમારે ના લડવું હોય ને તો બંધ કરી દો, પણ આ દેખાવના મારી સાઈડ ના રહેશો. એટલે ઉકળી જાય છે ભીષ્મ પિતામાં. શું વાત કરે છે તું? મારી ઇન્ટિગ્રિટી ઉપર ડાઉટ કરે છે, મારી શું કહેવાય એના ઉપર શંકા કરે છે, પ્રતિબદ્ધતા ઉપર. તુરંત જ 5 બાણ કાઢીને અભિમંત્રિત કરે છે, આ 5 બાણથી હું કાલે 5 પાંડવોનો વધ કરી નાખીશ. અને દુર્યોધન, ભગવાન એવી લીલા કરે છે, દુર્યોધનને ડાઉટ જાય છે, લાવો એ 5 બાણ મને આપી દો. અને ભગવાનને અંતર્યામી છે. જુઓ, આમ તો એ વખતે ક્યાંથી ખબર પડે પાંડવોને કે આ બધું બની ગયું છે? ભગવાન અંતર્યામી છે. અને અર્જુનને કહે છે યાદ કર, જ્યારે પૂર્વ વખતે જે પેલા શું કહેવાય ગંધર્વોએ જ્યારે હુમલો કર્યો હતો, પાંડવો અને કૌરવોને બધા જ્યારે સાથે હતા ત્યારની વાત છે, કે ગંધર્વોએ હુમલો કર્યો હતો અને દુર્યોધન ને આખી કૌરવ સેના જે છે એમની સામે હારી જાય છે. કર્ણ પણ બચાવી નથી શકતો. એટલા જબરજસ્ત ગંધર્વો યુદ્ધ કરતા હોય છે. ગંધર્વ લોકમાંથી આવે છે. ઓબ્વિયસલી દે હેવ હાઈ પાવર્સ. યક્ષ, ગંધર્વ, દે હેવ હાઈ પાવર્સ. અને અર્જુનજી અને પાંડવો ત્યારે જઈને ગંધર્વોને હરાવે છે, અને દુર્યોધન અને એના 100 ભાઈઓને મુક્ત કરે છે. ત્યારે દુર્યોધન કહે છે કે અર્જુન તું માગ, તારે જે જોઈએ આપું. અર્જુન કહે છે કે ના, મારે કંઈ જોઈતું નથી. તો કે સારું, વાંધો નહીં, પણ તારે જ્યારે પણ જોઈતું હોય ત્યારે માગજે, મારી જોડે માગી લેજે. કે આ તો કે તે મારા પ્રાણ જ બચાયા છે, નહીં તો કે મૃત્યુ જ આપતા ગંધર્વો મને. અને પછી કૃષ્ણજી કહે છે કે જા, તું એની છાવણીમાં જા ને 5 તીર જે અભિમંત્રિત કર્યા છે ભીષ્મ પિતામહે એ લઈ આવ. અને અર્જુનજી જાય છે, અને સરસ પ્રસંગ આવે છે. દુર્યોધન કહે છે કે વેલકમ, શું જોઈએ છે? તારે યુદ્ધ કર્યા વગર જોઈતું હોય તો આ રાજ્ય આપી દઉં તને. કે તું માગવા આવ્યો છે, કે તમે મને વચન આપ્યું હતું તો કે આપો. તો કે રાજ્ય આપી દઉં. કે ના, રાજ્ય તો લડીને જ લઈશ. શ્રી કૃષ્ણજીનો શિષ્ય છે ને, રાજ્ય તો લડીને જ લેશું અમે. કે ધેટ્સ ધ વોન્ટ ટુ હેપન. એટલે 5 તીર મને આપી દે. અને દુર્યોધન 5 તીર આપી દે છે. અને બીજે દિવસે ભીષ્મ પિતામહ બહુ ગુસ્સે થાય છે. કૃષ્ણ, તમે મારું પ્રણ તોડ્યું, મારી પ્રતિજ્ઞા તમે તોડાવી. આજ સુધી મેં જીવનમાં કોઈ પ્રતિજ્ઞા નથી તોડી. બ્રહ્મચર્યની પ્રતિજ્ઞા લીધી, હજી સુધી હું અખંડિત બ્રહ્મચર્ય વાળા છું, બરાબર ને? હવે કેવું, આજે તમે મારી પ્રતિજ્ઞા તોડી છે. આજે કાં તો અર્જુન નહીં, કાં તમારી પ્રતિજ્ઞા નહીં. અને ભગવાન કેવા અંતર્યામી છે કે અને ભીષ્મજી જબરજસ્ત રથ ચલાવે, જબરજસ્ત યુદ્ધ કરે છે. અર્જુનને પરસેવો આવી જાય છે, અને અમને ખ્યાલ આવી જાય છે કૃષ્ણજીને કે બહુ તકલીફ છે. અને પછી કૃષ્ણજી ધસી પડે છે રથનું પૈડું લઈને. એટલો જબરજસ્ત ભગવાન જ્યારે ત્યારે ચાલતા હોય છે ત્યારે પૃથ્વી આખી ધરતીકંપની જેમ ડોલે છે. ધમ ધમ ધમ, જાણે ભૂકંપ આવ્યો એમ. એટલું જબરજસ્ત વર્ણન કરે છે મહર્ષિ વેદવ્યાસ. અને પ્રહાર કરે છે ભીષ્મ પિતામહ ઉપર. એટલે ભક્ત વત્સલ કેટલું રક્ષણ કર્યું છે અર્જુનનું, જબરજસ્ત રક્ષણ કર્યું છે. એ સિવાય પણ આગળના કંઈક કર્મોના કારણે એક સાપ હોય છે જે એમનો દુશ્મન હોય છે. એકચ્યુઅલી જ્યારે અર્જુનજી એકવાર મોટી અગ્નિમાંથી પોતાના એક જેને કહેવાય ને કે પ્રિયજનોને બચાવતા હોય છે, અને એટલા માટે એ કંઈક અગ્નિ સામે અગ્નિનું બાણ ચલાવે છે, અને એના કારણે અમુક સર્પો જે છે ભસ્મ થઈ જાય છે. તો એક સર્પ જે છે બચીને એમાંથી એનો બદલો લેવા માટે યુદ્ધમાં આવે છે, અને કર્ણના બાણ ઉપર કંઈક ચડી જાય છે, અને કર્ણને કહે છે કે તું મને ચલાવ આ બાણને. એવી રીતે સૂક્ષ્મ પ્રેરણા આપે છે. એ જ્યારે ચલાવે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને ખબર પડે છે કે આ જો આવ્યું, ટચ થયું તો પણ આ ઝેર જે છે એ મારી નાખશે. ભગવાન એવી રીતે પગ પછાડે છે પૃથ્વી ઉપર ધમ દઈને,
તો ઘોડાઓ સાથે આખો રથ જે છે એ બેસી જાય છે અને એ બાણ જે છે ખાલી અર્જુનના મુગુટ ઉપર લાગીને જતું રહે છે. એટલે ભગવાન એવી રીતે પણ રક્ષા કરે છે. અદ્ભુત પ્રસંગોમાં રક્ષા કરી છે. આની આગળ પણ બીજા જે એવા પ્રસંગો છે કે ભીષ્મ પિતામહ એમનું મૃત્યુ, દ્રોણાચાર્યનું મૃત્યુ, આપણને બધાને ખબર છે કે બધા જ જે મહારથીઓ હતા લગભગ અજેય હતા. અજેય. ભીષ્મજીને તો વરદાન છે કે ઈચ્છા મૃત્યુનું, છતાં એમની પાસેથી પણ નીકળે છે. કર્ણ પાસે પણ કવચ અને કુંડળ હતા એ સૂર્યજીને આપેલા. જ્યાં સુધી એ હોય ત્યાં સુધી એ કાંઈ ના કરી શકે, એને કોઈ ટચ ના કરી શકે. એને પણ ભગવાન દાનમાં લઈ લે છે. રાઈટ. ત્યારે પેલા જરાસંઘનો વધ કરવાનો હોય છે ત્યારે પણ જરાસંઘ એટલા કંઈક 18 દિવસ કે 21 દિવસ યુદ્ધ ચાલે છે. કારણ કે રાજસુ યજ્ઞ કરવાનો હોય છે અને રાજસુ યજ્ઞમાં બધા જ રાજાઓ તાબે થાય તો જ કરી શકે. અને જરાસંઘ જે છે એ મોટો ઓપોઝિશન હતો. તો કંસ તો મૃત્યુ પામ્યો હતો પણ જરાસંઘને બહુ જ જબરજસ્ત એ હતું. તો એ વખતે પણ we are 8-11, there are so many incidences yet to be described. તો એ વખતે પણ ભગવાન એને આઈડિયા આપે છે કે એના 2 ફાળિયા કર. કેટલી વાર કર્યા હતા પણ મરતો નહોતો. વચ્ચે આ રીતે ઢગલી બનાવો તો એ 2 ભેગા નહીં થાય તો જે મૃત્યુ પામશે. અને એ રીતે એ જરાસંઘનો વધ કરાવે છે ભગવાન. સુભદ્રાજીને પરણાવે છે ત્યારે પણ બધું જ તય હોય છે. ઇવન સુશીપાલ દુર્યોધન સાથે પરણાવવાના હોય છે. બલરામજીને પણ એવી ઈચ્છા હોય છે દુર્યોધન સાથે પરણાવો, અને ભગવાન બહુ સરસ વ્યવસ્થા કરીને અર્જુનજી સાથે પરણાવે છે. રાઈટ. તો મે બી થોડાક ઇન્સિડન્સીસ આપણે આવતીકાલે જોઈશું. હજી ઘણા બધા એવા પ્રસંગ છે કે જેમાં શ્રી કૃષ્ણજીએ રક્ષા કરી હોય અને કુંતી મહારાણી દરેક પ્રસંગને યાદ કરે છે. પ્રોપર એમને નોટ બનાવેલી છે, ડાયરી જર્નલિઝમ કરેલું છે, વિચ હેલ્પ્સ હર ટુ બી ગ્રેટફુલ. અને ગ્રેટફુલનેસ હેલ્પ્સ ટુ બ્રિંગ ધ મર્સી ઓફ કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.